ગરીબની ગાથાની ગાથા સુણી ગરીબની ગુણની દીકરાયો માયા માજો સહાય ગુણ મારા શ્રી હરિ કરજો સહાય ધર્મ કારણ પતિત પાવન દીનબંધુ સોદયાળ જોઈ વિરુદ્ધ સામુષા મળા સુખદાય લેજો સંભાળ ઘણા ગુના ઘન શ્યામજી તમે બક્ષયા ગયા સીતના પ્રેમ ગુના ગોવિંદ મારા બક્ષજો બહુરીતના તમારા ને નથી અન્ય કોઈ આધાર તે જાણો છો કે સતમે સુગમ વારંવાર જેના જે આશ્રિત છે પ્રભુ તેની છે ધનરાજ તે વિના ત્રિલોકમાં એનું કોણ મહારાજ તે સારો હરિ તમને વળી વળી વિનંતી કરો અવર બીજા ઉપાયથી નથી આવતું દુઃખનું સ્વરૂપ જે કહેવાનું હતું તે કહ્યું
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
न्यायिकः सोऽयं नो विदधातु वाञ्छितफलम् श्रीस्वामिनारायणः ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री घनश्यामाय नमो नमः। સ્વામિનારાયણ. આજે તારીખ 4/2/2026 વિક્રમ સંવત 2082 મહાવદ ત્રીજ બુધવાર. આજે શ્રી સ્વામિનારાયણ મંદિર કલ્યાણ મુંબઈના દેવોનો પાટોત્સવ અને સાથે સાથે વિશ્વ કેન્સર દિવસ પણ આજે છે. કેન્સર પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે દર વર્ષે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોમાં વ્યસનોનું પ્રમાણ ખૂબ વધતું જાય છે. અલગ અલગ બધા ડ્રગ્સ ને કોકેન ને સિગારેટ ને તમાકુ ને બધું યુવા પેઢીમાં ખૂબ વધતું જાય છે. પાશ્ચાત્ય દેશોની અસર હેઠળ આપણો યુવા ધન છે બરબાદીના માર્ગે જાય છે. એ કોઈ રોકવા ટોકવા વાળું છે નહીં, નથી કોઈ ધર્મનું જ્ઞાન આપતા. આમાં માતા પિતાની મોટી જવાબદારી હોય છે છોકરાને સંસ્કાર આપવામાં. પણ નાનપણથી માતા પિતા જે છોકરાને મંદિરે ન લાવે, શિક્ષાપત્રી ભગવદ્ ગીતા આદિ શાસ્ત્રનું વાંચન ન કરાવે અને જેમ કરતો એમ કરવા દે, પછી શું થાય? એકવાર છૂટો દોર મળી ગયો પછી એ પાછું વળવું બહુ કઠણ છે. લગામ છે એ બહુ જરૂરી છે. કદાચ થોડું ઘણું મારવું પડે તો મારીને પણ સીધા રસ્તે ચલાવવા જોઈએ છોકરાઓને, નહીતર પછી એ હાથમાં ન રહે. એકવાર યુવાની એવી અવસ્થા છે કે ક્યારેય અંકુશમાં ન રહે. જે યુવાની તરી જાય એને પછી તકલીફ ન પડે, પણ યુવા અવસ્થા તરવી છે એ બહુ કઠણ છે. એટલે વિશ્વ કેન્સર દિવસ લોકોને જાગૃત કરવા માટેનો દિવસ છે. બધાએ આવા જે કંઈ પીણાઓ હોય છે એના ઉપર વોર્નિંગ તો આપેલી જ હોય છે. tobacco is injurious to health. પણ તોય કોણ વાંચે છે? વાંચીને ખાય છે. વિચાર કરો, લોકો વાંચે છે કે ભાઈ આ હાનિકારક છે શરીર માટે, તોય લોકો ખાય છે. સૌથી મોટી વાત છે કે લખ્યું હોવા છતાં જે વસ્તુ પશુઓ નથી ખાતા એ માણસ ખાય છે. પશુઓ ખાય, કૂતરા ખાય. આગળ તમે નાખો પડી ગઈ તમાકુની તો ખાય. કેમ કેમ નહીં ખાતા? વિચારવું જોઈએ. હકીકત વિચારવાની વસ્તુ છે કે જે વસ્તુ પશુ નથી ખાતા, કૂતરા આદિ નથી ખાતા, એ માણસ મનુષ્ય ખાય છે. એની પાસે ડ્રગ્સની પડીકી નાખજો, ખાશે? કોકેનની પડીકી નાખજો, ખાશે? ન ખાય. એને ખબર પડે છે કે આ ના ખવાય, આ ખાવાની વસ્તુ નથી. ઘણી બધી વસ્તુ ભગવાને નિર્માણ કરી છે ખાવા માટે. ફળ, ફ્રૂટ, ડ્રાયફ્રૂટ બધું નિર્માણ કર્યું છે. એ લોકોને ખાવું નથી ને આવું બધું ખાય છે. એનાથી શરીરને કોઈ પણ ફાયદો થતો નથી. પોતે બરબાદ થાય અને આખા કુટુંબને બરબાદ કરે. આ બધી વસ્તુ છે એ શરીર માટે ખૂબ હાનિકારક છે. એટલે યુવા પેઢીને સત્માર્ગે સન્માર્ગે દોરવી એ માતા પિતાની પ્રથમ ફરજ છે.
તો એ જ ન દોરે પછી આગળ એને જ પસ્તાવાનો વારો આવે. કોને આવે? એના કૈયામાં રહે ને અને આખા કુટુંબનું નામ ખરાબ કરે. તો આજનો દિવસ વિશ્વ કેન્સર દિવસ, લોકોને એના પ્રત્યે કેન્સર પ્રત્યે જાગૃત કરવાનો દિવસ છે. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું પહેલું વચનામૃત આપણે લેવાનું છે. શું આવ્યું હતું અમદાવાદમાં ત્રીજા વચનામૃતમાં? ત્રીજા વૃક્ષ દિશાની આકાશ સૌ વૃક્ષ સીધી ત્યારે બધા જાય. એ લોકો પૂછ્યું કે પંચગર્ભ જીવ રહી શકતો નથી, અંદર હોય તો બહાર હોય, કદાચ બહારથી ત્યારે આંતરિક કલર પડ્યો હોય નીકળે. જેવી રીતે સભ્ય ઋષિઓ ગયા પ્રમાણે એને પછી એનો ઉપાય એ જન્મ મરણ થતું નતા એનો ઉપાય શું? ત્યારે કહ્યું કે આત્મસત્તર વસ્તુ તે 3 દેહથી જુદું હતું. ત્યારે ત્યાંના સ્વામી કહ્યું એ વાત તો કઠણ છે, બીજો કોઈ માર્ગ છે? ત્યારે ભગવાને કહ્યું એક તો ભગવાનનો મહિમાથી સમજવો અને બીજું ભગવાનની સેવા કરવી એ માર્ગ છે. પછી સેવાની વાતમાં કહ્યું અધ્યાવાસીઓ જેવો રાજી કરતા આવડતું છે એવું અસંખ્ય સંતોનો કોઈને આવડતું નથી. અધ્યાવાસીઓ ભણાય જાય અને દ્રષ્ટિઓ ખબર રાખે. સ્વામિનારાયણ મહારાજે ઉપસમની વાત કરી કે ઉપસમના ભય કરી અને પંચ વિષયથી ભગવાનના ભક્તને જન્મ મરણના હેતુ નથી થતા. તો એ ઉપસમ દશા પ્રાપ્ત કરવી બહુ કઠણ છે અને પ્રાપ્ત કર્યા વગર છૂટકો પણ નથી. ભગવાનના ધામમાં જવું હશે તો એ વિના રહેવાશે નહીં. હવે આપણે ગઢડા અંત્ય પ્રકરણ શરૂ કરીએ છીએ. ગઢડા અંત્ય પ્રકરણ મહારાજે ગઢપુરમાં એ વચનામૃતોનો ઉપદેશ આપેલો છે. ગઢપુરની ભૂમિ એ પ્રત્યેક રજગણ પરાત્પર પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના પદ ચિહ્નોથી અંકિત થયેલી છે. જ્યાં શ્રીજી મહારાજે વચનામૃતોને હેલી વરસાવી છે. સમર્પણના સાગર એવા ભક્તરાજ દાદા ખાચરની ભૂમિને જે વચનામૃતોમાં 69 કૃપા વાક્યો અને 39 પ્રશ્નો છે. કેટલા વચનામૃતો છે ગઢડા અંત્ય પ્રકરણના? 39 વચનામૃતો છે. જેમાં શ્રી હરિએ બાધિતાની વૃત્તિની, જીવ અને મનની મિત્રતાની, સદાય સુખી રહેવાની, ઝાડપણા રોગ દરવાજાની, સીતાજીની સમજણની, પતિવ્રતાની ટેકની, ભગવાનના દ્રોહથી ભક્તના દ્રોહથી ભગવાનના દ્રોહની, 5 વાર્તાના અનુસંધાન અને આત્મા પરમાત્માનો વેગ લગાડવાની શ્રીજી મહારાજે વાત કરી છે. એવું આ ગઢડા અંત્ય પ્રકરણ છે, જેમાં આપણે સર્વપ્રથમ પહેલું વચનામૃત લઈએ. સ્વામિનારાયણ સંવત 1882 ના વૈશાખ વદની એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના ફળિયાની માહિલી કોરે આથમે બાર ઓરડાની ઊંચી ઓસરીએ ગાદી તકીએ યુક્ત જે સુંદર રંગીત ઢોલિયો તે ઉપર વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. અને મસ્તકને વિશે જે મોટી શ્વેત પાગ તેમાં સુંદર મોગરાનો તોરો વિરાજમાન હતો અને કંઠને વિશે મોગરાના પુષ્પનો હાર વિરાજમાન હતો અને 2 હાથને વિશે તે પુષ્પના ગજરા વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા વરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પરમહંસને પૂછ્યું છે, પરમેશ્વરના ભક્તને ભૂંડા દેશકાળાદિકનો યોગ થાય તોય પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન થાય નહીં, એવી સી સમજણ છે?
પછી પરમહંસને જેવું સમજાયું તેવું કહ્યું, પણ યથાર્થ ઉત્તર થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ભગવાનને ભજે તેને એક તો દ્રઢ વૈરાગ્ય જોઈએ અને બીજી આત્મનિષ્ઠા જોઈએ. તેમાં જો વૈરાગ્ય ન હોય તો જ્યારે મન ગમતો પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે છે તેમ બીજા પદાર્થમાં પણ ભગવાનના જેવી પ્રીતિ થઈ જાય. અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે ભક્તની વૃત્તિઓ ચોખાઈ જાય. પછી જેને સુખદાયી જાણે તેમાં પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તે સાથે દ્વેષ કરે. એવી રીતે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. માટે ભગવાનના ભક્તને આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ બે અતિશય દ્રઢ જોઈએ. સારું જે વૈરાગ્ય કરીને તો ભગવાનની મૂર્તિ વિના બીજા માયિક આકાર માત્ર ખોટા થઈ જાય છે. અને આત્મનિષ્ઠા કરીને માયિક જે સુખ ને દુઃખ તે ખોટા થઈ જાય છે. અને જેને વૈરાગ્ય ને આત્મનિષ્ઠા ન હોય તેને તો નિર્વિકલ્પ સમાધિ થઈ હોય તો પણ જ્યાં સુધી સમાધિમાં રહે ત્યાં સુધી સુખ શાંતિ રહે. અને જ્યારે સમાધિમાંથી બહાર નીકળે ત્યારે નારાયણ દાસની પેટે સારા પદાર્થ જોઈ અને ચાળા ચૂથવા માટે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શું આવ્યું કાંતિ દાદા? શું આવ્યું? ભગવાનના ભક્તમાં જો પ્રીતિ કરીએ તો એ આગળ જાય. ભગવાન સાથે પ્રીતિ કરી દેવા, કારણ કે એનાથી આગળ જાય. બહુ પ્રીતિ કરવાની ભગવાન શરૂ. એના માટે આત્મનિષ્ઠા અને વૈરાગ્ય બે જોઈએ. કે આત્મનિષ્ઠા હોય તો સારા પ્રકારના વ્યક્તિનું વૃત્તિ થાય. વૈરાગ્ય ન હોય અને વૈરાગ્ય ન હોય તો એની વૃત્તિ ચાલી નથી અને પરમેશ્વરના સ્વરૂપમાં આવે. સંવત 1882 વૈશાખ વદી એકાદશીનો દિવસ છે. મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના ફળિયાની માહિલી કોરે આતમે બાર ઓરડાની ઊંચી ઉસરીએ ગાદી તકીએ યુક્ત જે સુંદર રંગીત ઢોલિયો એ ઢોલિયા ઉપર વિરાજમાન છે. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે. મસ્તકને વિશે મોટી શ્વેત પાઘ, તેમાં સુંદર મોગરાનો તોરો વિરાજમાન છે. કંઠને વિશે મોગરાના પુષ્પનો હાર વિરાજમાન છે અને બે હાથને વિશે તે પુષ્પના ગજરા વિરાજમાન છે. અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાય અને બેસેલી છે. અહીંયા શ્રીજી મહારાજ પરમહંસને પ્રશ્ન પૂછે છે, પરમેશ્વરના ભક્તને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થાય તો પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન થાય નહીં, એવી શી સમજણ છે? મહારાજે પોતે જ પ્રશ્ન પૂછ્યો છે. મહારાજમાં કૃપા વચનામૃત છે. મહારાજને ખબર છે કે દેશ કાળાદિક છે એ ગમે ત્યારે ગમે તેવા થઈ શકે. સારા પણ હોય અને ભૂંડા પણ થઈ શકે. ભગવાનના ભક્તને પણ થઈ શકે અને જગતના જીવને પણ થઈ શકે. કે ભગવાનનો ભક્ત હોય તો એને સારા દેશકાળ સદાય રહે એવું તો હોય નહીં. જેવા જોશીને ભૂંડા દેશકાળ ના આવ્યા. જેતપુરના જેવા જોશી હતા એને પણ ભૂંડા દેશકાળ આવ્યા. જેતપુર છોડીને નીકળી જવું પડ્યું, ગામ છોડીને. એમ ભૂંડા દેશકાળ ગમે ત્યારે આવી શકે, ગમે એને આવી શકે. નારોપંત નાના આવ્યા ભૂંડા દેશકાળ જો. પણ એ ભૂંડા દેશકાળમાં સમજણની દ્રઢતા રહીને બહુ કઠણ છે. આજે કરોડપતિ હોય કાલે રોડપતિ પણ થઈ જઈએ. આજે શરીર સારું છે કાલે શરીર બગડે પણ ખરું, બીમાર પણ થઈ જવાય. ગમે એવો દેશકાળ આવી શકે ગમે ત્યારે.
કેમ કે આ લોકો જ એવો છે, ગમે એને દેશકાળ ધર્મદેવ ભક્તિ માતાને ખરાબ દેશકાળ નહોતો આવ્યો, છપૈયા છોડીને નીકળી જવું પડ્યું, કેવો દેશકાળ આવ્યો. એટલે આવો દેશકાળ આદિનો યોગ થાય તો પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન ન થાય ને એની શી સમજણ છે કે બહુ જરૂરી વસ્તુ છે. દેશકાળ તો ગમે એના ખરાબ આવી શકે, એમાં એક મતી રહેવી એ કેટલું કઠણ છે. આપણને હમણાં એવા દેશકાળ આવે તો શું થાય, આપણી વૃત્તિઓનું શું થાય? અત્યારે છે એમાંથી ઉતરતા થઈ જઈએ. ઘણા આવે જ છે વાળી ભક્તો કે આમાં બે પકડે થતા નથી, અમને આવું છે, અમને તકલીફ છે, તો એને થઈ શકે કે દેશકાળ ગમે એને આવી શકે. એવું નથી કે ભગવાનના ભક્તને ન આવે, એને પણ આવી શકે. સારી ભક્તિ કરતો હોય, ગમે એટલું કરતો હોય તો એને આવી શકે. પણ એમાં જે સમજણને દૃઢતા રાખવી એ કઠણ છે. એટલે મહારાજે અહીંયા પ્રશ્ન પૂછ્યો કે પરમહંસને જેવું સમજાયું કે ઉત્તર કર્યો, પણ મહારાજે જે ઉત્તર મનમાં ધારી રાખ્યો તો એ ઉત્તર કોઈએ કર્યો નહીં. એટલે મહારાજ અહીંયા એનો પ્રત્યુત્તર આપે છે કે ભગવાનને ભજે તેને એક તો દ્રઢ વૈરાગ્ય જોઈએ. સૌથી પહેલો વૈરાગ્યની વાત કરી. કેમ કે વૈરાગ્ય ન હોય તો જ્યારે મનગમતું પદાર્થ મળે ત્યારે ભગવાનમાં પ્રીતિ કરે છે, તેમ બીજા પદાર્થમાં પ્રીતિ થઈ જાય. આપણને તો થઈ જ જાય, બીજાને થાય કે ન થાય થઈ જાય ને. વૈરાગ્યની દ્રઢતા હોય તો ક્યાંય પ્રીતિ ન થાય. તો નિષ્કુળાનંદ સ્વામી હતા, એને ગમે એવો દેશકાળ આવે તો એની મતી કરે. બહુ કઠણ છે. પંચ વિષયના તો ઢગલા થયા જ કરે છે જગતમાં. દરરોજ નિત નવા પંચ વિષય આવ્યા કરે છે. સારી સારી ગાડીઓ ને સારા સારા બંગલા ને સારું સારું બધું આવ્યા જ કરે છે. જેટલું હોય એટલું બધું ઠલવાયા કરે છે જગતમાં. ભગવાને માયાની એવી રચના કરી છે, એ બધું પદાર્થ ઠલવાયા જ કરે જગતમાં. અને જગતમાં ઠલવાય પછી ક્યાં ઠલવાય? જગતનો કચરો ઉઠાઈ પછી ક્યાં આવે? આપણા અંતઃકરણમાં આવે. હવે ને સારી સારી ગાડી જોઈએ, જેટલી એડવર્ટાઇઝ જોઈએ, એમાં જે સારી વસ્તુ લાગે એટલે તરત એને લેવાની ઈચ્છા થઈ જાય ને. જ્યાં વસ્તુ આપણી પાસે હોય તો ઠીક છે. એટલે મહારાજ કે વૈરાગ્ય ન હોય તો જ્યારે મન ગમતો પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે છે તેમ બીજા પદાર્થમાં પણ ભગવાનને જેવી પ્રીતિ થઈ જાય. વૈરાગ્યની દ્રઢતા ભગવાનના ભક્તને ખૂબ જરૂરી છે. મહારાજે શું વ્યાખ્યા કરી વૈરાગ્યની વચના શિક્ષાપત્રીમાં? વૈરાગ્યમ જ્ઞેયમ પ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુષુ. શ્રી કૃષ્ણ ભગવાન સિવાય અન્ય પદાર્થમાં પ્રીતિ નહીં, તેને વૈરાગ્ય જાણ. બીજા પદાર્થમાં પ્રીતિ જ ન કરીએ તો પછી ભગવાન સિવાય કઈ વાલો થાય? અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે ભક્તને વૃત્તિઓ ચૂકાઈ જાય. આત્મનિષ્ઠા ન હોય, દેહમાં કઈ રોગાદિક આવે, કેન્સર થાય, આવું બધું થાય, વૃત્તિઓ ચૂકાઈ જાય. મુક્તાનંદ સ્વામી ક્ષય રોગ હતો જુઓ, એની સમજણમાં ફેર પડ્યો કે આત્મનિષ્ઠાની દ્રઢતા હતી. ક્ષય રોગ 8 વર્ષ સુધી રહ્યો મુક્તાનંદ સ્વામી. મહારાજની સાથે ને સાથે રહેતા અખંડ. મહારાજને કોઈ દી એમ કીધું નથી કે મારો ક્ષય રોગ મટાડો. મુક્તાનંદ સ્વામી નથી ખબર પડતી કે મહારાજ મટાડી શકે, પોતે મટાડી શકે એવા સમર્થ હતા. પોતે પોતાનો રોગ સંકલ્પ કરે તો મટી જાય. પણ મોટા સત્પુરુષ છે ક્યારેક પોતાની માટે સંકલ્પ નથી કરતા. કોની માટે કરે? બીજાના દુઃખ દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરે, પણ પોતાનું દુઃખ દૂર કરવા માટે ભગવાનને ક્યારેય પણ પ્રાર્થના નથી કરતા મોટા સત્પુરુષ. તો જેટલું દુઃખ આવે એટલું સહન કરી ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવા, ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે. મહારાજે કીધું ને વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીને ક્ષય રોગ છે તો ગળું ચીકણું કઈ ખાવા દેતો નથી.
એટલે મુક્તાનંદ સ્વામીને રખ્ય સમજણમાં કંઈક કસર રહી જાય એટલા માટે આ વાત કરી છે. મુક્તાનંદ સ્વામીએ શું કીધું, મેં પણ એમ જાણ્યું કે મારા માટે જ આ વાત કરી છે ને, એનો તો મટાડી શકતા. આત્મનિષ્ઠાની એવી દ્રઢતા હતી, જો દેહને પોતાનો માનતા જ નહીં, પોતાને શું માનતા, બ્રહ્મરૂપ માનતા, અક્ષરધામ માનતા. આવી રીતે જ્યારે દ્રઢતા હોય પછી એને ગમે એવું દેહમાં દુઃખ આવે તો શું તકલીફ પડે. અખંડાનંદ સ્વામીને લોહીખંડ પેટ બેસણું હતું, 100 વાર દિશાએ જવું પડતું, વિચાર કરો દિવસમાં. એ ત્યાં નદીના કાંઠે જ બેસી રહેતા અને ત્યાં 100 વાર નાવા જતા, વિચાર કરો દિવસમાં. તો એ કોઈ દિવસ ભગવાનને કીધું નથી કે આ દુઃખ મારું કામ. એટલે મોટા મોટા સંતોને દેહના તો સુખ દુઃખ આવ્યા હતા, પણ આત્મનિષ્ઠાએ કરીને એને ગણકારતા કે પોતાનું સ્વરૂપ આત્મા માનતા. એટલે મહારાજ કે જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે એ ભક્તની વૃત્તિઓ ચોંટાઈ જાય. પછી જેને સુખદાયી જાણે તેમાં પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તે સાથે દ્વેષ કરે. એવી રીતે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આ શું આત્મનિષ્ઠા ન હોય તો ભગવાન મારું આ દુઃખ મટાડતા નથી, મને દેહમાં ઉપાધિ છે તો ભગવાન મટાડતા નથી. પછી એમ કરતા કરતા શું થાય, ભગવાન સાથે દ્વેષ થઈ જાય છે. પ્રીતિ ક્યાં થઈ જાય, દેહમાં થઈ જાય. દેહમાં પ્રીતિ હોય તો જ દેહનું દુઃખ દૂર કરવા માટે પ્રાર્થના કરે ને. એને પોતાનો માન્યો જ નથી, એને દેહને જેને પોતાનો માન્યો જ નથી એને શું થાય, એને કાંઈ ન થાય, દેહ પડી જશે. અખંડાનંદ સ્વામી જો જંગલમાં જતા હતા તો 4 સિંહ આવ્યા સામે. શું વિચાર્યું, દેહ છે એનું ખાદ્ય છે, આ દેહ એ ખાઈ જશે ને આપણે ભગવાનના ધામમાં જઈશું નિશ્ચિત. તો શું થયું, સિંહો પ્રદક્ષિણા કરીને નીકળી ગયા. દેહની જગ્યાએ આપણે હોઈએ તો ખાલી 2 કૂતરા પાછળ ભાગી રહીએ. સિંહની તો વાત અલગ છે, 2-3 કૂતરા પાછળ પડે તો ભાગવું પડે. આત્મનિષ્ઠાની દ્રઢતા હતી અખંડાનંદ સ્વામી. એટલે વાઘ આવ્યા કે સિંહ આવ્યા તો એ ડર્યા નહીં. એટલે મહારાજ કે માટે ભગવાનના ભક્તને આત્મનિષ્ઠા અને વૈરાગ્ય બે અતિશય દ્રઢ જોઈએ. એવા જોઈએ અતિશય દ્રઢ, લોચું કૂચું ન ચાલે, અતિશય દ્રઢતા જોઈએ. કેવી દ્રઢતા, નિષ્કુળાનંદ સ્વામીએ કીધી એવી દ્રઢતા. નિષ્કુળાનંદ સ્વામીએ સારસ્વતીમાં લખ્યું, જો શુદ્ધ વૈરાગ્ય ઉપજે અંગજી, તેને ન ગમે વિષય સુખનો સંગજી, અંતરે ઉદાસી રહે અભંગજી, તેને ચિત્તે ચઢે હરિનો શુદ્ધ વૈરાગ્ય ઉપજે તો તેને વિષય સુખનો સંગ ન થાય. અંતરમાં વિષય સુખ પ્રત્યે સદાય ઉદાસી રહે અને આવો જે છે એના ચિત્તમાં ભગવાનનો રંગ ચડે, બીજાને ચડે નહીં. ભગવાનનો રંગ ચડાવવો હોય તો વિષયોમાંથી વૈરાગ્ય થવો જરૂરી છે. એ વિના ભગવાનનો રંગ ચડે જ નહીં. ચડે બાદશાહ હતો, એક ખાલી ઊંટિયો મરી ગયો તો એને વૈરાગ્ય થઈ ગયો. વિચાર કરો, ખાલી એને જોયું એનું ઊંટિયો મરી ગયું કે આમાંથી પ્રાણ નીકળી ગયા એટલે આનું પૂરું થઈ ગયું. એક દિવસ મારા શરીરમાંથી પણ પ્રાણ નીકળી જશે. ખાલી એને આટલું જોયું, 13 તુંબા લશ્કર હતું એની પાસે. વિચાર કરો કેટલું, 13 તુંબા લશ્કર હતું.
બધું છોડીને નીકળી ગયો જો બંદગી કરવા લાગે છે ને. આપણે કેટલાની સ્મશાન યાત્રામાં જઈએ ભાઈ શું ને પાછા હતા એવા કોરા ને કોરા સ્મશાનમાં જાય ત્યારે થોડી વાર એમ લાગે કે આપણે એકવાર અહીંયા આવવું જ પડશે. તો પાછા જેવા બહાર નીકળીએ એટલે ચા ગાંઠિયા ખાઈ લેવાના. જેવા ચા ગાંઠિયા ખાઈ લીધા એટલે પૂરું. હા, સ્મશાન વૈરાગ્ય તો એ બધો પૂરો થઈ જાય છે. એવો વૈરાગ્ય નથી. શુદ્ધ વૈરાગ્ય હોય તો ભગવાનનો રંગ ચડે એમ નિષ્કુળાનંદ સ્વામી કહે છે. ચિત્તે રંગ જાય ચડે તે ઉતારો ઉતરે નહીં એવા વૈરાગ્યવાનને પિંડ બ્રહ્માંડની ગણતી સહી એવા શુદ્ધ વૈરાગ્યવાળા સુખ છે જળ ભરતને પણ જાણીએ કદરજમાં પણ કાચું નહીં ખરા વૈરાગ્યવાન વખાણીએ. ચિત્તે રંગ ચડી જાય ઉતરો તે ઉતરે નહીં. આવો જે વૈરાગ્યવાન છે એકવાર રંગ ચડ્યો પછી એને વૈરાગ્યનો રંગ ક્યારેય ઉતરે નહીં. એવા વૈરાગ્યવાનને પિંડ બ્રહ્માંડની ગણતી સહી. આવો જે વૈરાગ્યવાન છે એને શરીરની પણ ગણતરી ન હોય અને બ્રહ્માંડનો પ્રલય થઈ જાય એની પણ એને ગણતરી ન હોય. બ્રહ્માંડનો પ્રલય થાય તો એને ખડકો ન લાગે. એવો વૈરાગ્ય દ્રઢ જોઈએ અનુભવ. નહીતર તો આપણું કંઈક મળતું હોય ઘરમાં તો તે તકલીફ થઈ જાય કે હાર્ટ એટેક આવી જાય. આપણે સારી વસ્તુ વહી જાય તો હાર્ટ એટેક આવી જાય ને. ઘરમાં 500 ના બંડલો મૂક્યા હોય અને હમણાં આગ લાગી જાય તો લાગે ખડકો કે ન લાગે. એવા શુદ્ધ વૈરાગ્ય વાળા સુખજી જળ ભરતને પણ જાણીએ. સુખજીનો વૈરાગ્ય વખાણ જન્મથી જ નીકળી ગયા તું છે. એવો જન્મ થયો એટલે ભાગ્યા ક્યાંથી બધું છોડીને. અને જળ ભરતની તો વાત આપણને ખબર જ છે. ભરત મોકલાનો જે આવ્યો પછી શું થયું? મોકલાના દેહમાં એને જ્ઞાન ગયું નહીં. પૂર્વ જન્મનું સ્મરણ સતત હતું એને. એટલે પછી જ્યારે બ્રાહ્મણના ઘરે જન્મ આવ્યો ત્યારે એનું નામ પાછું ભરતજી પડ્યું. પણ પછી શું કર્યું? કોઈનો સંગ ન થાય એમ વાત હતા. એને ખબર હતી કે આ મૃગલીમાં હેત થયો તો મૃગલીના દેહ એમને મળ્યો. કે પછી મૃગલીનો દેહ પડે તો પાછો ભરતજીનો દેહ આવ્યો એટલે જળની જેમ વાત હતા. કોઈની સાથે સરખી રીતે બોલવાનું નહીં, ચાલવાનું નહીં અને ગાંડાની જેમ વાત હતા. એટલે એનું નામ શું પડ્યું? જળ ભરત. એ જળની જેમ વાત હતા. આપણે કોઈ એવા ગાંડા કાઢતો હોય તો કહીએ ને જળ જેવો છે સાહેબ, ફલાણું જળ જેવો છે સાહેબ. એમ એ જળની જેમ વાત હતા એટલે એનું નામ જળ ભરત પડ્યું. એટલે ઉન્મત્ત જળ અને આંધળા બેરાની માફક રહેવા લાગ્યા. એટલે એના ભાઈઓ ખેતરનું રખોપું કરવા મોકલતા. જળ ભરતના ભાઈઓ છે એને ત્યાં પણ અમુક ઓળાની માફક રાત દિવસ ઉભા રહેતા. એટલે આવા જળ ભરતની જેમ વર્તતા. એટલે કોઈ દેવી હશે એને દેવીને ભોગ આપવા માટે પકડી લઈ ગયા. ત્યાં ગાંડા જેવો છે આને ભોગ આપી દઈએ દેવીની પાસે. જો એટલે પકડીને ભોગ આપવા માટે લઈ ગયા. એટલે પણ એક હતા કેવા આત્મનિષ્ઠ હતા. જો વૈરાગ્યવાન હતા ને આત્મનિષ્ઠ હતા. એટલે દેવી પાસે લઈ આવ્યા. સરસ મજાના નવરાવી ધોરાવીને બેસાડ્યા ભોગ આપવા માટે.
પછી થયું શું? દેવી થઈ ગોપાયમાન. કે આવા આત્મનિષ્ઠને વૈરાગ્યવાન છે એનો ભોગ આપવા માટે આ લોકો લઈ આવ્યા. એટલે માતાજી મૂર્તિમાંથી પ્રગટ થયા અને જે લઈ આવ્યા હતા એ બધા એનું કાસા કાઢી નાખ્યું જો. જળ ભરતને છૂટા કરી દીધા અને ઓલા બધાને મારી નાખ્યા. એટલે પછી તો જળ ભરત બ્રહ્મ ધ્યાનમાં મગ્ન રહી અને વનમાં ફરવા લાગ્યા. એટલે સિંધુ દેશનો રવગણ રાજા પાલકીમાં બેસી અને ક્યાં જવા નીકળેલો? રવગણ રાજા ક્યાં જવા નીકળ્યો હતો? હા, કપિલ મુનિના આશ્રમે ગંગાસાગર. યાદ ને આપણે ગંગાસાગર જોયું તો કે નહીં? તમે ભૂલી ગયા બધા. એટલે કપિલ મુનિના આશ્રમે જવા નીકળ્યા. એટલામાં એનો એક ભોય માંદો પડી ગયો. ભોય એટલે કહાર, પાલકી ઉપર વાળો હોય. એક ભોય માંદો પડી ગયો. એમાં જળ ભરત રખડતા હતા ગાડાની જેમ. એમ થયું કે હટ્ટો કટ્ટો છે, પાલકી ઉપાડવા માટે કામ લાગશે. એટલે જળ ભરતને બોલાવી લેવાને પાલકી ઉપડાવી. એટલે ચાલતા ચાલતા ભરત જે છે નીચે જોઈને ચાલતા કે કોઈ જીવ નીચે કચડાઈ ન જાય. એટલે એક પગ આમથી આમ ઊંચો કરે, નીચો કરે એટલે પાલકી ઊંચી નીચી થાય. એટલે આવી રીતે રઘુવંશ રાજા ક્રોધથી એને ગમે એમ બોલતો. એટલે પછી જળ ભરતે એને યોગના ગ્રંથોને અનુસરી અને બોધના વચનો કહ્યા. અને એવા વચનો કહ્યા રઘુવંશ રાજાને. એને એમ થયું આ સાક્ષાત કપિલ મુનિ છે કે શું? એવો ઉપદેશ આપ્યો. એને એમ થઈ ગયું અંતરમાં કે આ સાક્ષાત કપિલ મુનિ છે કે શું? એટલે આવી રીતે જળ ભરતે તેમને તત્વનો બોધ કર્યો. અને રઘુવંશ રાજાને સત્સંગ કરાવીને એને પણ વૈરાગ્ય ચડાવી દીધો રઘુવંશ રાજાને. ને પછી ઉન્મત્ત થતા જ વનમાં ફરતા. એટલે કહે છે કે એવા શુદ્ધ વૈરાગ્ય વાળા શુદ્ધજી જળ ભરતને પણ જાણીએ, કદરજમાં પણ કાચું નહીં, ખરા વૈરાગ્યવાન વખાણીએ. અહીંયા શુદ્ધજી અને જળ ભરત કદરજ આદિને વખાણ્યા છે. તો આવી એક તો મહારાજ કે વૈરાગ્યની દ્રઢતા જોઈએ, અને બીજું મહારાજ કે આત્મનિષ્ઠાની દ્રઢતા. પણ વિશેષ વાત આપણે આવતીકાલે લઈશું. સ્વામી મહારાજની જય. શ્રી પદે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ